નમસ્તે, કેમ છો બધા? મજામાં? ભાઈ ચાલો ને આજે આપણે બધા પ્રાણીઓના રંગની વાતો કરીએ. આ ગીત કવિ ગિરિરાજ બ્રહ્મભટ્ટે લખ્યું છે અને ચાંદ ઉપર વેકેશન એવા બાલકાવ્ય સંગ્રહમાંથી લીધું છે. તો ચાલો આપણે સાંભળીએ. આપ સાંભળી રહ્યા છો શાબ્દીના સ્વરમાં. પોપટ રંગે લીલો છે, દેખાવે બહુ સુંદર છે. પોપટ રંગે લીલો છે, દેખાવે બહુ સુંદર છે. રંગે થોડું ભૂખરું છે, નામ એનું કબૂતર છે. ભેંસ ભૂખરી કાળી છે, થોડા નખરાવાળી છે. ભેંસ ભૂખરી કાળી છે, થોડા નખરાવાળી છે. બધા જેના જાડા અંગ, હાથીનો પણ ભૂખરો રંગ. બધા જેના જાડા અંગ, હાથીનો પણ ભૂખરો રંગ. બગલાના બહુ ટોળા છે, રંગે એ સૌ ધોળા છે. બગલાના બહુ ટોળા છે, રંગે એ સૌ ધોળા છે. કાગડો કોયલ કાળા છે, મોર બહુરંગી રૂપાળા છે. કાગડો કોયલ કાળા છે, મોર બહુરંગી રૂપાળા છે. કુકડો સફેદ ને કલગી લાલ, ઝડપી બહુ છે એની ચાલ. કુકડો સફેદ ને કલગી લાલ, ઝડપી બહુ છે એની ચાલ. બકરી કૂતરા ઘોડો ગાય, લાલ સફેદ કે કાળા થાય. બકરી કૂતરા ઘોડો ગાય, લાલ સફેદ કે કાળા થાય. જુદા રંગને તનમન છે, ઈશ્વરના સૌ સર્જન છે. એમની દુનિયા નિરાળી છે, નાની પણ રૂપાળી છે. જુદા રંગને તનમન છે, ઈશ્વરના સૌ સર્જન છે. એમની દુનિયા નિરાળી છે, નાની પણ રૂપાળી છે. અસ્તુ.